ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિદેશી દારૂ સાથે કિસમને ઝડપી પાડેલ. પોલીસ દ્વારા કુલ 5328 બોટલ સાથે 138 પેટી દારૂ કબજે કરેલ. પોલીસ દ્વારા કુલ કિંમત ₹22.14 લાખનું દારૂ ઝડપી પાડેલ. પોલીસ દ્વારા બાતમીના આધારે ભડભીડ ટોલનાકા પાસે ટ્રક રોકી તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો. ટ્રક નંબર GJ04X6539 માં રાખેલ ચીકુની પેટીઓની આડમાં દારૂ છુપાવ્યો હતો. દારૂ પર ફોર સેલ ઇન દાદરા એન્ડ નગર હવેલી એન્ડ દમણ એન્ડ દીવ ઓનલી લખેલું જોવા મળ્યું. આરોપી રાહુલ સેલા ડ્રાઈવર ઝડપાયું, જ્યારે જગદીશ તોગડિયા નામનો ઈસમ ફરાર. પોલીસ દ્વારા ફરાર ઈસમ અંગે શોધખોળ ચાલુ કરી 5 લાખનો આઈસર ટ્રક અને મોબાઈલ ફોન કબજે કરી કુલ કિંમત ₹22,14,760નો મુદ્દામાલ કબજે કર્યો. વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અંગે ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ.